બારે માસના બધા અથાણા છે ને હું ઘરે જ બનાવું છું અને મને ને મારા ઘરના ને બધાને મારા જાતના અથાણા ભાવે છે. પરંતુ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પંજાબી અથાણું છે ને એ એવું છે કે મને અને ખાસ તો મારા બાળકોને મારી મોટી બેનના હાથનું ભાવે છે. તો હું આજે મારા મોટા બેન રૂપાબેનના ઘરે આવી છું કે જે રેસ્ટોરન્ટ સ્ટાઇલનું તમે રેસ્ટોરન્ટનો સ્વાદ ભૂલી જાઓ ને એટલું સરસ પંજાબી અથાણું ઘરે બનાવે છે. તો આજે હું તેમની બનાવેલી રીત જ તમારી સાથે શેર કરીશ. રેસ્ટોરન્ટ સ્ટાઇલ મિક્સ પંજાબી અથાણું ઘરમાં બનાવવા માટે વસ્તુનું પરફેક્ટ માપ સાથે આ અથાણું બનાવવાની એક અલગ અને ખાસ રીત છે. અહીં મિક્સ પંજાબી અથાણું ટોટલ 2 કિલો બનાવવાના છીએ, તો તે પ્રમાણે વસ્તુનું માપ કેટલું લેવું ને તે પણ જોઈએ. અહીં મેં 500 ગ્રામ રાજાપુરી કેરીને આવા મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લીધી છે. તેની સાથે 250 ગ્રામ ગાજરના ટુકડા લેવાના છે. અહીં આ ગાજર દેશી કે લાલ ગાજરના ઉપયોગમાં લેતા પંજાબી ગાજર હોય ને તે જ લેવાના. શા માટે આ અથાણામાં પંજાબી ગાજર ઉમેરવાના તેના માટેનું કારણ છે ને હું તમને આગળ કહીશ. તેની સાથે જ 250 ગ્રામ લીલા મરચાં મીડિયમ સાઇઝના ટુકડા કરી અને લીધા છે. સાથે 100 ગ્રામ આદુના ટુકડા કરી અને લેવાના છે, જે પસંદગી પ્રમાણે મીડિયમ અથવા નાના કરી શકાય છે. તેની સાથે જ કેળાને હળદર મીઠાના પાણીમાં લગભગ 15 દિવસ પલાળી અને રાખ્યા હતા અને હળદર મીઠામાં પલાળવાથી કેળાનું કડવાશ છે ને તે દૂર થઈ ગઈ છે અને આ કેળા છે ને તે વજનમાં 50 ગ્રામ લીધા છે. હવે એ જ રીતે લીંબુના 4 ટુકડામાં કટ કરી તેને હળદર મીઠામાં લગભગ અઠવાડિયું પલાળી અને રાખ્યા હતા. 8 થી 10 લીંબુ આ રીતે આથેલા લેવાના છે. એ જ રીતે પંજાબી અથાણાનો મસાલો બનાવવા માટે પરફેક્ટ માપ સાથેના કુરિયામાં જોઈએ ને તો 100 ગ્રામ રાઈના કુરિયા લઈશું. 100 ગ્રામ રાઈના કુરિયા સામે 25 ગ્રામ મેથીના કુરિયા લઈશું. તેની સામે જ 2 ચમચી એટલે કે 10 ગ્રામ ધાણાના કુરિયા લેવાના અને 3 ટીસ્પૂન એટલે 20 ગ્રામ જેટલી વરિયાળી લઈશું. પંજાબી અથાણું બનાવવાની રીત અનોખી છે, માટે આ વિડીયો છે ને તે અંત સુધી જોજો. શરૂઆત આપણે કરીએ તો મિક્સરના એક જારમાં રાઈના કુરિયા ઉમેરી દઈશું. જારનું ઢાંકણ ઢાંકી આ જ રીતે મિક્સરને પલ્સ મોડમાં રાખી અને કરકરા પીસી લેવાના છે. હવે એક જાડા તળિયાવાળા પોળા વાસણમાં પીસેલા રાઈના કુરિયા ઉમેરી દેવાના. જુઓ, પીસ્યા પછી એકદમ પાવડર જેવા ના થતાં આવા કરકરા પીસ્યા છે. હવે એ જ રીતે એ જારમાં મેથીના કુરિયા પણ ઉમેરશું અને જારનું ઢાંકણ ઢાંકી પીસ્યા પછી તેને પણ રાઈના કુરિયા સાથે ઉમેરી દેવાના છે. ત્યાર પછી એ જ જારમાં ધાણાના કુરિયા અને સાથે વરિયાળી પણ ઉમેરી દઈશું. ઢાંકણ ઢાંકી પીસ્યા પછી પીસેલા રાઈ મેથીના કુરિયામાં આ મિશ્રણ ઉમેરી દેવાનું. અહીં ધાણાના કુરિયા અને વરિયાળી પણ જુઓ અધકચરા રાખ્યા છે. સાથે હવે મસાલા પણ ઉમેરી દઈએ, જેના માટે પ્રથમ 15 ગ્રામ એટલે કે 3 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. એ જ રીતે સાથે 4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. તેની સાથે જ વજનમાં 75 ગ્રામ અને કપ પ્રમાણે 3/4 કપ કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું, જેથી આ અથાણાનો ઓરિજિનલ લાલ ચટક કલર આવે અને અથાણું લાંબો સમય કાળો ના પડતા એવો જ કલર જળવાઈ રહે. સાથે 50 ગ્રામ એટલે કે અડધો કપ મીઠું ઉમેરવાનું છે, કારણ કે મિક્સ પંજાબી આ અથાણું છે ને તે ચટપટું અને ખારું વધુ હોય છે. હવે અહીં મેં 200 ml સિંગ તેલને ગરમ કરી અને ત્યાર પછી ઠંડુ કરી અને લીધું છે. તો આ ઠંડા તેલને આ મસાલામાં ઉમેરી દેવાનું છે. કપ પ્રમાણે આ તેલ ઉમેરતા તમે જોઈ શકો છો કે 1.5 કપ તેલ છે ને તે આ મસાલામાં ઉમેર્યું છે. અહીં શીંગ તેલના બદલે સરસ્યું તેલ ઉમેરવું હોય ને તો તે પણ વાપરી શકાય છે. તેલ ઉમેરાઈ જાય ને એટલે હવે પછી પંજાબી અથાણાનો સ્વાદ આવે તેના માટેની એક ખાસ સામગ્રી લઈએ. અહીં મેં વ્હાઇટ વિનેગાર લીધો છે, જેને આપણે સફેદ વિનેગાર પણ કહીએ છીએ અને ચાઇનીઝ વાનગી બનાવવામાં ઉપયોગમાં લઈએ છીએ. આ વિનેગાર છે ને તે 1/4 કપ મેઝરમેન્ટ કપ પ્રમાણે ઉમેરવાનો છે, જેથી અથાણું છે ને તે લાંબો સમય સુધી સારું રહે છે. સાથે જ પંજાબી અથાણાનો ઓરિજિનલ ટેસ્ટ આ વિનેગાર ઉમેરવાથી જ આવશે. વિનેગર ઉમેરાઈ જાય ને એટલે હવે ચમચા વડે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું, જેથી મસાલામાં તેલ અને વિનેગર એકબીજામાં સરસ રીતે ભળી જાય. અલગ રીતે બનતો આ પંજાબી અથાણાનો મસાલો છે ને તે મિક્સ કરતાં એકદમ સરસ લાલ ચટક કલર પણ આવી ગયો છે. તો મિક્સ કર્યા પછી તૈયાર થયેલા પંજાબી અથાણામાં બાકી રહેલું બધું ઉમેરી દઈએ. તો તેના માટે રાજાપુરી કેરીના કરેલા આવા મીડિયમ સાઇઝના ટુકડા ઉમેરશું. અહીં અથાણામાં કેરીના ટુકડાને હળદર મીઠું પણ નથી આપ્યું અને પલાળ્યા પણ નહીં, બસ ડાયરેક્ટ ટુકડા કરી અને ઉમેરી દેવાના. સાથે જ લીલા મરચાંમાંથી નસ અને બીજ પણ નથી કાઢ્યા અને તેના ટુકડા પણ ઉમેરી દઈશું, જેથી અથાણામાં તીખાશ પણ એકદમ સરસ આવે.
તેની સાથે ગાજરના ટુકડા પણ ઉમેરી દઈશું. પહેલાં કહ્યું હતું તેમ પંજાબી ગાજરનો ઉપયોગ કર્યો છે, કારણ કે લાલ ગાજર અથવા તો દેશી ગાજર ઉપયોગમાં લેશું ને તો તે થોડા સમય પછી તેમાંથી પાણી છૂટું પડવા લાગશે. જ્યારે આ પંજાબી ગાજર છે ને તે લાંબો સમય સુધી એવા જ કડક રહેશે. ગાજરના ટુકડા ઉમેરાઈ જાય ને એટલે આદુના મીડિયમ સાઇઝના કરેલા ટુકડા પણ હવે ઉમેરી દેવાના છે. અને તેની સાથે જ 1 વીક હળદર મીઠામાં રાખેલા લીંબુના ટુકડા છે ને તે પણ હવે થોડા સોફ્ટ થઈ ગયા છે, તો તે પણ હવે ઉમેરી દઈશું. પંજાબી અથાણાનો સાચો સ્વાદ છે ને તે આ ખાટા લીંબુ ઉમેરવાથી જ આવે છે. લીંબુના ટુકડા ઉમેરાઈ ગયા પછી એ જ રીતે 15 દિવસ હળદર મીઠાના પાણીમાં આથેલા કેળા લીધા છે, જેની દાંડી છે ને તે મેં કટ કરી લીધી છે, જેથી આ કેળા છે ને તે અથાણામાં કડક અને વધારે સમય સારા રહે. કેળા ઉમેરાયા પછી હવે બધું હળવે હાથે મિક્સ કરવાનું શરૂ કરવાનું, જેથી ઉમેરેલી કેરી, ગાજર, મરચાં અને આદુના ટુકડા સાથે લીંબુ અને કેળા એકદમ સરસ મસાલામાં મિક્સ થઈ જાય. અહીં તમે જોયું ને કે બીજા બધા અથાણા કરતાં આ અથાણામાં અલગ સામગ્રી પણ છે અને બનાવવાની રીત પણ અલગ છે, માટે જ બીજા બધા અથાણા કરતાં આનો સ્વાદ અલગ અને એકદમ ચટપટો આવે છે. અને આ રીતે બનાવેલું પંજાબી અથાણું હું વર્ષોથી ઉપયોગમાં લઉં છું. એ જ રેસ્ટોરન્ટના સ્વાદનું આ અથાણું જ ઘરમાં બનાવી શકાય છે, જેથી બહાર ખૂબ જ મોંઘું મળતું આ અથાણું ખરીદવું ન રહે અને બધાનો મન ભાવતો પંજાબી અથાણાનો સ્વાદ ઘરમાં જ માણી શકાય. અને આ અથાણું મિક્સ કર્યા પછી તુરંત જ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝમાં રાખી દેશો ને તો 2 વર્ષ સુધી એવું જ લાલ ચટક કલરનું અને ચટપટા ટેસ્ટી સ્વાદનું રહે છે. જુઓ, એકદમ રેસ્ટોરન્ટ જેવું જ એકદમ સરસ કલર સાથે મિક્સ પંજાબી અથાણું તૈયાર થઈ ગયું છે અને તેલ પણ એકદમ માપનું રહ્યું છે. આ અથાણું તમે ફક્ત પંજાબી જમણ સાથે જ નહીં પણ રોટલી, પરાઠા, થેપલા, ભાખરી, ભાત ગમે તેની સાથે ઉપયોગમાં લેશો ને તો શાક બનાવવાની જરૂર જ નહીં રહે. એટલું સ્વાદિષ્ટ છે, જેનો સ્વાદ આપણને બધાને ખબર છે. તો ફ્રેન્ડ્સ, આજે મારી બહેને જ બનાવેલા પંજાબી અથાણા બનાવવાની રીત મેં તમારી સાથે શેર કરી છે. અથાણાની આ સિઝનમાં બધા અથાણા સાથે આ મિક્સ પંજાબી અથાણું પણ જરૂરથી બનાવી લેજો અને બનાવી અને પછી કહેજો કે બહાર રેસ્ટોરન્ટ સ્ટાઇલનું અથાણું છે તે ઘરમાં બન્યું કે નહીં. રેસિપી જો ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.